નમસ્તે વિદ્યાર્થી મિત્રો. કવિ દલપતરામ એ અર્વાચીન ગુજરાતી સાહિત્યના એક મોખરાના કવિ છે એ વાત આપણે એકથી વધારે વખત જોઈ ગયા. અર્વાચીન ગુજરાતી સાહિત્યનો પહેલો યુગ જે છે એ સુધારક યુગના નામે પણ ઓળખાય છે. એ નર્મદ દલપતના નામે તો ઓળખાય છે, પણ એ સુધારક યુગના નામે પણ ઓળખાય છે. એ સમયે જે કુરિવાજો, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, બાળ લગ્નોને કારણે વિધવાઓના અસંખ્ય પ્રશ્નો, વિધવા પુનર્લગ્ન ન કરી શકે એવો આપણો સમાજનો જળ કાયદો, આવા તો કેટલાય સામાજિક કુરિવાજો આપણે ત્યાં હતા, એને દૂર કરવા માટે મધ્યકાલીન સમયની અવધિ પૂરી થઈ પછી આપણે કોઈ ચોક્કસ રેખા દોરીને ના કહી શકીએ કે અહીંયા મધ્યકાળ પૂરો થાય છે ને અહીંયાથી અર્વાચીન શરૂ થાય છે, પણ જેમ વિષયોમાં ભિન્નતા આવવા લાગી, સર્જકો, સમાજ સુધારકો કંઈક જુદી દિશામાં વિચારવા લાગ્યા અને સાહિત્યકારો જુદા સ્વરૂપની, જુદા વિષયની રચનાઓ આપતા થયા, ત્યારથી એ અર્વાચીન યુગ શરૂ થયો કહી શકાય. વિગતે આપણે જ્યારે એની વાત કરવાની આવશે ત્યારે આપણે વાત જોઈશું, પણ અત્યારે આ સુધારક યુગની અંદર દલપતરામના આપણે ગેય રચનાઓના, કાવ્યોના આસ્વાદના દોરમાંથી પસાર થઈ રહ્યા છીએ, ત્યારે એ ગેય રચનાઓનું પાંચમું અને છેલ્લું આપણા અભ્યાસક્રમનું કાવ્ય, એનું શીર્ષક જ છે ધીરે ધીરે સુધારાનો સાર. ધીરે ધીરે સુધારાનો સાર. સુધારો અનિવાર્ય છે મિત્રો. જીવનમાં જ્યારે જ્યારે જે કંઈ પણ જીર્ણ શીર્ણ થયેલું હોય એને તોડવું ફોડવું પડે. સુંદરમ એની એક કવિતામાં કહે કે ઘણ ઉઠાવ મારી ભુજા, ઘણુંક ઘણું તોડવું, ઘણ ઉઠાવ મારી ભુજા, ઘણુંક ઘણું ભાંગવું. ઘણું ઘણું તોડવું છે, ઘણું ઘણું ભાંગવું છે, પણ શું કામ, શાના માટે? તો કવિ એની અંતિમ પંક્તિઓમાં લખે, જગતને ઘા થકી ઘાટ દેને. આ જગતને ઘા થકી ઘાટ આપવો છે. કોઈ સોની સોનાને ગરમ કરીને, કોઈ લુહાર એ લોખંડને ગરમ કરીને એના પર હથોડાના ઘા વીંજીને એને સુંદર મજાનો આકાર આપે છે, પણ એની પહેલાં, આકાર આપતા પહેલાં સુવર્ણને ઓગાળવું પડે. તો પહેલાં એનું વિસર્જન કરવું પડે અને પછી એમાંથી નવું કોઈક સર્જન થઈ શકે. તો કવિ અહીંયા સુધારો જરૂરી છે, જે જીર્ણ થયેલું છે, જે નકામું થયેલું છે, જૂનું થયેલું છે, એની જગ્યાએ નવું કંઈક પ્રસ્થાપિત કરવું હોય તો એને માટે સમય જોઈએ. તત્કાળ કશા ફેરફારો એ કદાચ સમાજના હિતમાં ન પણ નીવડે. એટલે કવિ કવિતાના શીર્ષકમાં જ કહે છે ધીરે ધીરે સુધારાનો સાર. સુધારાનો સાર તો લેવાનો જ છે, ગ્રહણ કરવાનો જ છે. સાર શબ્દ જે છે એ સુધારાનો સાર શું આવશે, એનો જે નિર્ણય થશે સુધારાનો, એ સાર શું હોઈ શકે? તો કવિ એ કહેતા પહેલાં એ કહે છે કે ધીરે ધીરે આ સુધારાનો સાર, એની સમજ આપણે લેતી જવી પડશે. અને આ સુધારાનો સાર આપનાર જે છે કવિ અહીંયા એને સજ્જન તરીકે સંબોધન કરે છે. ખુદ દલપતરામ પોતે પણ આવા સુધારાના હિમાયતી છે અને એટલે એ જાણે છે કે સુધારો ક્રમે ક્રમે થાય, ધીમે ધીમે થાય. એટલે ધીરે શબ્દને બેવડાવીને પણ કવિએ પોતાના ધીરજની વાત ત્યાં કરી છે. એક ધૈર્ય હોવું ઘટે અને ધૈર્ય આવા કોઈ સજ્જન પુરુષમાં જ હોય, સજ્જન માણસમાં જ હોય. અને એટલે કવિ કવિતાના આરંભે કહે છે, સજ્જન સંભળાવજો રે ધીરે ધીરે સુધારાનો સાર. સુધારાથી શું ફાયદો થવાનો છે એ તમે અમને ધીરે ધીરે સંભળાવજો. હે સજ્જન, તમે સુધારાનો સાર ધીમે ધીમે ધીરજથી સંભળાવજો. સજ્જન સ્નેહ સહિત સંભળાવજો, પૂરા પ્રેમથી સમજાવજો. આખા સમાજની હારે એ સજ્જનને કશું કન્સર્ન છે અને એટલા માટે સમાજની ચિંતા કરે છે, અને સમાજની ચિંતા કરતા એ સુધારો ઈચ્છે છે. તો પહેલાં તમે તમારો સ્નેહ એ સમાજને દર્શાવજો, સ્નેહ સહિત સંભળાવજો.
पूरा प्रेम थी तमे समाजनी सामे आ सुधारानो सार रजू करजो। कवि कहे छे अने पछी जुदा जुदा उदाहरणों आपे छे। छोटी अक्कलवाड़ा आगड़े मुख न वदीए मोटी बात। जेनी अक्कल थोड़ी ओछी छे, छोटी छे, जे बहु जाजू लांबू विचारी शकता नथी, एवा माणसोनी पासे अभी कोई मोटी बात करवी नहीं। छोटी अक्कलवाड़ा आगड़े, छोटी अक्कलवाड़ा पासे, ओछी अक्कलवाड़ा पासे मुख न वधीए मोटी बात। अपना मुख थी अपने मोटी बात एनी सामे न करिए। केम के पाशेर केरा पात्रमा केम शेर समासे साथ। केम के ए पात्र जे छे ए पाशेर वस्तु समाड़ी शके एवढू पात्र छे, तो एनी अंदर तमे सात शेर नाखशो तो ए क्यांथी सहन करी शकशे, ए क्यांथी एनी अंदर समाड़ी शकशे। एटले जेम पाशेर समाई शकता धातुना वासणनी अंदर तमे सात शेर भरी शकता नथी, एम ओछी अक्कलवाळा पासे तमे आवी मोटी सुधारानी वात करशो नहीं। के छे लाखो कीड़ी पर लाडवो आखो मेलिए तो मरी जाए। लाखो कीड़ी पर, लाखो कीड़ियों कीड़ियों नो डगलो थियो होय अने ए कीड़ी ऊपर तमे आखो लाडवो मूको ने तो ए कीड़ियो मरी जाए, एने सहन न करी शके। एटले कवि अहींया कहेवा मांगे के जेनी जेवी कैपेसिटी छे ए रीते तमे एने आपो। तो लाखो कीड़ी पर लाडवो आखो मेलिए तो मरी जाए, एना ऊपर आखो लाडवो मेलिए मूकीए तो ए कीड़ियो मरी जाए, पण भूको करी भभरावीए तो खासी रीते खाए। પણ જો એ કીડીઓનો સમૂહ છે, એ કીડીઓના સમૂહને ભભરાવીને એ લાડવાનો ભૂકો કરીને ભભરાવીએ એની પાસે તો એ સારી રીતે ખાઈ શકે છે। એટલે તમે પણ આવા ધીરજથી ધીરે ધીરે એ પચાવી શકે, એ ખાઈ શકે, એ પોતાની બુદ્ધિમાં ઉતારી શકે એ રીતે તમે એને ધીરે ધીરે સુધારાનો સાર સમજાવજો કે જેને કારણે એ સુધારાની સમજને કેળવી શકે। માકડા લઈને માનવી, બીજું દ્રષ્ટાંત આપે છે કવિ, માકડા લઈને માનવી બેઠો નાવમાં દઈને નૂર, એનું નૂર ચૂકવીને એની કિંમત ચૂકવીને કોઈ માણસ છે માકડાની સાથે વાંદરાઓની સાથે કોઈ નાવમાં બેસે છે અને પછી એ જ વાંદરાઓ ભડકાવે તો તે અભાગ્યા પડે કૂદી પાણીને પૂર। પણ જો એને આપણે ભડકાવીએ એ વાંદરાઓ આપણી સાથે આપણે હોડીમાં કિંમત ચૂકવીને લઈ જઈએ છીએ અને ત્યારે પણ જો એ વાંદરાઓ ભડકશે તો એ પાણીમાં કૂદીને પડશે, એ તો ડૂબશે, આપણને પણ ડૂબાડશે। જે સમજે જેવી રીતથી તેને પણ સમજાવીએ તેમ, જે જેવી રીતથી સમજે એવી રીતે એને સમજાવીએ, બેરો તો સમજે સાનમાં ત્યારે કરીએ લવારો કેમ। બેરો તો સાનમાં સમજે, તો જો બેરો માણસ હોય તો એને એ રીતે સાનમાં સમજાવવાનો છે તો એની પાસે લવારો કરી શકાય નહીં। એની પાસે લવારો કરવો, બોલબોલ કરવું નકામું, લવારો કરવો એટલે વ્યર્થ બોલવું, નકામું બોલવું, એ નહીં સાંભળે તો એની પાસે લવારો, વાણીનો વ્યય નકામો છે। કવિ કહે છે બેરો તો સમજે સાનમાં ત્યારે કરીએ લવારો કેમ। પછી કવિ કહે છે બાળક આગળ બોલીએ ત્યારે બનીએ બાળકરૂપ। બાળક હજી બોલતા શીખતું હોય અને બાળકને તમે એવું તરસ્યું થયું હોય અને એમ પૂછીએ કે તને જળ જોઈએ છે તો બાળક નહીં સમજે, બાળકની સાથે તો બાળક થઈને એની ભાષામાં વાત કરવું પડે, એને ભૂ પીવું છે એવું કહેવું પડે, બાળકની સાથે બાળક થઈને એની ભાષામાં વાત કરવી પડે। એ કવિ અહીંયા કહે છે કે બાળક આગળ બોલીએ ત્યારે બનીએ બાળકરૂપ, ત્યારે બાળક જેવા બની જવું પડે, ભૂ બાવ તાટા ભાખીએ ભલે હોઈએ ભણેલા ભૂપ, ભલે ગમે એવા મોટા ભણેલા ભૂપ હોઈએ, ગમે એવા મોટા વિદ્વાન હોઈએ, પણ જ્યારે બાળકની સામે બોલવું છે ત્યારે તો ભૂ બાવ આવ્યું છે। એને એને ડરાવવા માટે આપણે કહીએ ને બાળકને કે જો અહીંયા બાવ છે કોઈ જીવજંતુ હોય તો, તો બાળકની હારે તો બાળકની ભાષામાં વાત કરવી પડે, ભૂ બાવ તાતા આવું બોલવું પડે, ભલે હોઈએ ભણેલા ભૂપ, ભલે ગમે એટલા ભણેલા મોટા ભૂપ હોઈએ, ભણેલા મોટા વિદ્વાન હોઈએ, પણ આપણે બાળકની સામે તો એ રીતે જ એની ભાષામાં જ બોલવું પડે। પલક ટકે નહીં પેટમાં જો ખાય બિલાડી ખીર, જો બિલાડી ખીર ખાય
तो ये एक क्षण वारने माटे पण एना पेट में टकी शकशे नहीं। पलक टके नहीं पेट में, पलक एटले पल वार पण एक क्षण पण एना पेट में खीर टकी शके नहीं। तो जे खाए बिलाड़ी खीर, बिलाड़ी जो खीर खाए तो एक पड़ पण एना पेट में ए टकी शके नहीं। खामुखा सीध खवड़ाविए, खामुखा ठामुखा आपणे कहीए, खामुखा खामखा नकामा शू काम एने खवड़ावू, खामुखा सीध खवड़ाविए शू काम एने नकामी एवी खीर खवड़ाविए। ते विचारो ने मारा वीर, जे वस्तुनु ए पाचन करी शके एम नथी, ए तरत ज एने परत काढशे, एनु शरीर एने स्वीकारशे नहीं, तो ए वस्तु एने शू काम देवी। एवो नकामो पुरुषार्थ शू काम करवो? तो जेम बिलाड़ी खीर न पचावी शके अने क्षणवारमां बहार काढे, एम कोई ओछी अक्कलवाळो माणूस होय जे सुधारानो सार समजी शकतो न होय, जे सुधारानी अगत्यता समजी शकतो न होय, एने तमे सुधारानी वात करशो तो ए ए मिनिटे एना मगजमांथी एने रिजेक्ट करशे, एने नकारशे। तो आवा माणसोनी पासे शू काम सुधारानी वात करवी, शू काम खामखा तमारी शक्तिनो, तमारा तमारी बुद्धिनो, તમારી સમજ શક્તિનો વ્યય, એની પાસે વાણીનો પણ શા માટે વ્યય કરવો? જંગલ કેરા જાનવરો આપે પાળવા કરીએ જો આશ, એવું આદરીએ કે આપણી પાસે વસે કરી વિશ્વાસ। કવિ કહે છે કે જો જંગલી જાનવરો, સામાન્ય રીતે આપણે જંગલી જાનવરોને પાળી શકતા નથી, પણ એને પણ જો પાળવાની ઈચ્છા ધરાવતા હોય આપણે, તો કવિ કહે છે કે જંગલ કેરા જાનવરો આપે પાળવા કરીએ જો આશ, એને પાળવાને માટે જો આપણે આશા કરતા હોઈએ તો પહેલાં શું કરવું પડે? એવું આદરીએ, પહેલાં એવા પ્રયત્નો કરવા પડે કે જે આપણી પાસે વસે કરી વિશ્વાસ, એ આપણો વિશ્વાસ કરીને આપણી પાસે રહે, એવા પ્રયત્નો પહેલાં કરવા જોઈએ। ધીરે ધીરે નિત્ય ધીરવી એને અક્કલ શીખવીએ અનેક। એ એ એ જાનવરોને જો આપણે પાળવા હોય તો એને એને માટે પણ ધીરજ જોઈએ। શક્કર પહેલાં સર્કસની અંદર જ્યારે જંગલી જાનવરોને અને મોટા મોટા હાથી જેવા પ્રાણીઓને પણ કેળવવામાં આવે છે, તો કંઈ રાતોરાત કેળવાઈ જતા નથી, એને પોતાની પાસે રાખવા હોય તો ધીરે ધીરે એવી ટેકનિક કરીને ધીરે ધીરે એની અક્કલને પણ કેળવી શકાય છે, ધીરે ધીરે આપણી સાથે સમાયોજનપૂર્વક રહી શકે, આપણી સાથે સરસ એનું સમાયોજન થઈ શકે, એવી રીતે આપણી સાથે રહી શકે, આપણી સંગતમાં રહી શકે, એને માટે એને પહેલાં તૈયાર કરવું પડે છે, એને કેળવવું પડે છે। ધીરે ધીરે નિત્ય ધીરવી એને અક્કલ શીખવીએ અને એનામાં ઘણા બધા પ્રકારની આપણે જો એને આપણી પાસે રાખવા હોય તો એ પ્રકારે એની અંદર અક્કલ કેળવવી પડે તો એને આપણે આપણી પાસે રાખી શકીએ। હળી મળી હેત વધારીએ પણ છૂટા ન પડીએ છે, અને એમ હળી મળીને પ્રેમથી એને આપણે વશ કરીએ, જેમ જંગલી જાનવરોને પણ આપણે પ્રેમથી વશ કરી શકીએ, જેમ એની અક્કલને ધીરે ધીરે આપણે કેળવી શકીએ, એમ જ મનુષ્યને પણ આપણે એ રીતે કેળવવાના છે। શેના માટે? સુધારા માટે। એને એની સાથે રહીને, એને એની સાથે હળી મળીને રહીએ, એની સાથે હેત વધારીએ, પ્રેમ વધારીએ, અને પછી છૂટા ન પડીએ છે, છેક છૂટા ન પડી જઈએ। અત્યારે તો માણસને નાની નાની વાતમાં વિરોધ થાય અને પોતાના મતથી અલગ રીતે જે માણસ વિચારતો હોય ને તો તરત એવું માને કે અમારો વિરોધી છે નાની નાની વાતમાં। તો એટલી વારમાં તો માણસ જો આવા મોટા કોઈ વિવાદો થાય તો એ છૂટા પડી જાય। તો કવિ કહે છે કે સુધારો એ લોકોને છૂટા પાડવા માટે નથી, લોકોને ભેળા કરવા માટે છે, લોકોના હિત માટે છે। એટલે લોકોનું હિત વિચારીને જ્યારે આ સજ્જન સુધારાનો વિચારતો હોય ત્યારે એણે લોકોને સાથે રાખીને ચાલવું પડે। સાચો નેતા એ છે, સાચો સુધારક એ છે કે જે લોકોના હિતમાં કામ કરતો હોય, લોકોને સાથે રાખીને કામ કરતો હોય, લોકોની સાથે હેત પ્રીત વધારતા એ લોકોના ગળે એ વાત ઉતારી અને પછી એ સુધારા તરફ આપણને સમગ્ર સમાજને લઈ જતો હોય। તો કવિ અહીંયા એ કહે છે હળી મળી હેત વધારીએ પણ છૂટા ન પડીએ છે, છેક આપણે છૂટા પડી જઈએ ત્યાં સુધી વિવાદ ના કરીએ, હળી મળીને રહીએ। નિશાળિયાને ગમે નહીં આપે શિક્ષક જો એવું જ્ઞાન, નાસીને જાય નિશાળિયા મળે શિક્ષકને કેવું માન।
દરેક વિદ્યાર્થી છે ને એ જિજ્ઞાસુ છે અને એ કંઈક ને કંઈક લેવા માટે વર્ગખંડમાં બેઠો છે. જો એને જે જોઈએ છે એ શિક્ષક નહીં આપી શકે તો વિદ્યાર્થી એનાથી નિરાશ થશે. કવિ કહે છે, નિશાળિયાને ગમે નહીં આપે શિક્ષક જો એવું જ્ઞાન, નિશાળિયાને ન ગમે એવું જ્ઞાન જો શિક્ષક આપશે તો નિશાળીઓ ત્યાંથી નાસી જશે, એ વર્ગખંડથી દૂર થશે. આપે શિક્ષક જો એવું જ્ઞાન આપશે કે જે નિશાળિયાને ગમતું નહીં હોય તો એ નિશાળીઓ એ છોડીને ચાલ્યો જશે વર્ગખંડ. મળે શિક્ષકને કેવું માન, જો વિદ્યાર્થી એવું કરશે તો શિક્ષકને એના થકી કેવું માન મળે, માન ન મળે તો શિક્ષકનું અપમાન થયું કહેવાય. તો આવું અપમાન શિક્ષક પોતાનું કરાવવા ધારતો ન હોય તો વિદ્યાર્થીને શું જોઈએ છે એ ઈશ્વરને ખબર, શિક્ષકને ખબર હોવી જોઈએ, એમ સમાજ સુધારકને ખબર હોવી જોઈએ કે આ સમાજને શું જોઈએ છે, આ સમાજના હિતમાં શું છે. અને એ રીતે પ્રેમથી જો એને એ વસ્તુ પીરસવામાં આવશે તો એ ચોક્કસ રીતે એને ગ્રહણ કરી શકશે. એટલે નાસીને જાય નિશાળિયા, મળે શિક્ષકને કેવું માન. ફરી એક સુંદર દ્રષ્ટાંત કવિ આપે છે, ક્ષણ ક્ષણ તે તેલે છાંટીએ લઈને નિર્મલ ઠંડુ જો નીર. આપણને એમ થાય કે આપણે જે કરીએ છીએ બધું સારું કરીએ છીએ, પણ ક્ષણ ક્ષણ તો તેલની અંદર ગૃહિણીને ખબર હોય, રસોડામાં સતત રહેતી હોય એને ખબર હોય કે ક્ષણ ક્ષણતું તેલ હોય. ક્ષણ ક્ષણતું એટલે ઉકળતું તેલ, સગડી ઉપર ચૂલા ઉપર ગેસ ઉપર તેલ મૂક્યું હોય અને એ ભયંકર રીતે ખૂબ ગરમ થયું હોય, ઉકળતું હોય, ત્યારે એ ઉકળતા તેલની અંદર ગમે એવું સુંદર મજાનું ઠંડુ નિર્મળ આપણે એમ કહીએ કે ઉકળતું છે, એને ઠંડુ કરવા માટે જો એને તમે એની અંદર પાણીનો છંટકાવ કરશો તો શું થશે, લઈને નિર્મળ ઠંડુ જો નીર જો તમે એમાં નાખશો તો શું થશે, સળગી ઉઠે સામટું વળી સામાનું બાળે શરીર. અને એ એ છણછણતા ગરમ તેલને તમે પાણી નાખીને ઠારવા જશો તો એ ઠરશે નહીં, ઉલટાનું પોતે તો સળગી ઉઠશે અને સામાને પણ એ સળગાવશે. એમાંથી એટલા બધા ઉડશે પાણીને કારણે, તેલ બહાર ઉડશે કે એ નજીકનાને પણ સળગાવી દેશે. તો સળગી ઉઠે એ સામટું, એ તેલ પોતે તો સામટું આખું સળગી ઉઠશે પણ એની નજીક રહેનારને, એની સામે રહેનારના શરીરને પણ એ બાળી મૂકશે. સજ્જનને મન શુદ્ધ છે પણ વિશ્વ વિરુદ્ધ વિચાર, બહુજનમાં નહીં બોલીએ જેથી ઉપજે ઉપાધિ અપાર. બહુ સરસ વાત કરી છે કવિએ, બહુ સાચી વાત કરી છે કવિએ કે સજ્જનને મન શુદ્ધ છે. સજ્જનનું મન તો બહુ શુદ્ધ છે એટલે તો એ સજ્જન છે. એ ઈચ્છે છે કે સમાજની અંદર અમુક પ્રકારનો સુધારો આવવો જોઈએ, વિધવા પુનર્લગ્ન કરી શકે એ માટે સમાજે હસી ખુશીથી એને એવી સ્વતંત્રતા આપવી જોઈએ. સજ્જન એની રીતે એ સાચો છે, શુદ્ધ મનથી વિચારે છે. આપણે જોયું નથી મિત્રો, પણ જે તે સમયે વિધવાના જે પ્રશ્નો હતા, બાળ લગ્નો હતા, પેટે ચાંદલા કરીને લગ્નો થતા હતા અને બાળ મરણનું પ્રમાણ ખૂબ ઊંચું હતું એવે સમયે, હજી તો ઘર ઘર રમતી દીકરી હોય એને વૈધવ્ય મળે અને આખી જિંદગી એણે માથા પરના વાળ કઢાવીને કોઈ પણ પ્રકારના શૃંગાર વગર કાળા વસ્ત્રો ધારણ કરીને માથા પરથી વાળ ઉતારીને અને એક ઘરની અંદર ખૂણો પાડવો પડે, એક ખૂણામાંથી એ બહાર ન નીકળી શકે, આવી વ્યથા એ તો જાણે ભોગવી હોય એને ખબર હોય. એટલે એમાંથી આ સમાજને બહાર લાવવા માટે, વિધવાઓના આવા પ્રશ્નોને વાચા આપવા માટે આ સમાજ સુધારકો, રાજા રામ મોહન રાય જેવા સમાજ સુધારકો અને સુધારક યુગના આપણા કવિઓએ બહુ મોટો પ્રદાન કર્યું છે પોતાના તરફથી કોઈને કોઈ રીતે. તો કવિ અહીંયા એ વાત કરે છે કે સજ્જનને મન શુદ્ધ છે પણ વિશ્વ વિરુદ્ધ ઉચ્ચાર. પણ આ વિશ્વમાં એવા કેટલાય માણસો છે કે જે આના વિરુદ્ધ ઉચ્ચારો કર્યા કરે છે, જે વિધવા પુનર્લગ્નમાં માનતા નથી. આજે 21મી સદીમાં પણ એવી કેટલી વિધવા બહેનો છે કે જેને પુનર્લગ્ન માટે કહેવામાં આવે ત્યારે એવું કહેતી હોય છે કે મને એક ભાવમાં બે ભાવ નથી કરવા.
આ આપણી સામાજિક પરંપરાગત જે રૂઢિઓ છે અને એ રૂઢી જે આપણા મનમાં ઘર કરી ગયેલી છે એને કારણે એ આવા શબ્દો ઉચ્ચારે છે, એ આવી રીતે વિચારે છે. અને દલપતરામથી શરૂ થયેલા એ પ્રયત્નો કલાપી સુધી આવતા પણ કલાપી પણ એવું કહે છે, એને સારસી નામનું એક ખંડકાવ્ય છે એમાં બહુ સરસ વાત કરે છે કે જોડવી એક જોડીને બે કો ખંડિત થાય, તો કોઈ બે જોડી ખંડિત થાય તો એ બેમાંથી જો એક નર અને એક માદા બચ્યા હોય તો એને ફરી પાછી કેમ ના જોડી શકાય, આ પ્રશ્નો છે ત્યાં સુધી પહોંચ્યા છે. અને આજે પણ વિધવાઓના પ્રશ્નો તો અનેક છે, પણ એ પુનર્લગ્ન કરતી થઈ છે આટલા બધા વર્ષો પછી, પણ હજી એ ઘણા સમાજ એવા છે કે જે આનો વિરોધ કરી રહ્યા છે. આ તો હું એક જ પ્રશ્નની વાત કરું છું, પણ આવા તો સમાજની અંદર એવા કેટલા દહેજ જેવા દૂષણો આજે પણ છે કે જેને કારણે ઘણી દીકરીઓને અગ્નિસ્નાન પણ કરવા પડે છે, ઘણી વહુઓને આ કાર્યો કરવા પડે છે. તો આ વસ્તુ જે છે, સજ્જન માણસો તો સમજે છે કે આ સુધારાની જરૂર છે, એટલે એ તો શુદ્ધ મનથી વિચારે છે, પણ વિશ્વમાં એવા ઘણા માણસો છે કે જે આનાથી વિરુદ્ધ વિચારે છે. આ સજ્જન માણસોથી વિરુદ્ધનો વિચારનારા માણસો પણ છે, પોતાની આવી જે કંઈ પણ પરંપરાઓ છે એને જડતાપૂર્વક વળગી રહેનારા માણસો પણ આજે છે. તો કવિ કહે છે કે એવા બહુ માણસો જે એના વિરોધી હોય એ બહુજનમાં નહીં બોલીએ. આપણે ગમે એટલા શુદ્ધ હોઈએ, એ સુધારો કરનાર, સુધારાને સમજનાર, એ સજ્જન પુરુષ જે સુધારા માટે મથે છે, એ જે કંઈ પણ પોતાના વિચારની રજૂઆત કરતા હોય એ સુધારાને અનિવાર્યતાને સમજાવવા માટે લોકો સામે વાત કરતો હોય, ત્યારે પણ કવિ કહે છે કે બહુજનમાં નહીં બોલીએ. બહુ જાજા માણસોની વચ્ચે પોતાની વાતને નહીં મૂકીએ, જેથી ઉપજે ઉપાધિ અપાર. જે વિરોધના માણસો ત્યાં સામે બેઠા હશે તો એ સામે ઉપાધિ, કેટલા બધા પ્રકારની ઉપાધિઓ લાવશે. એટલે બહુજન, બહુ જાજા માણસોની સામે જ્યાં સમજુ અણસમજુ માણસો ઘણા બધા ભેળા થયેલા હોય એવી સભાઓની વચ્ચે આવી સુધારાની વાતો નહીં કરીએ. કવિ કહે છે બહુજનમાં નહીં બોલીએ, જેથી ઉપજે ઉપાધિ અપાર. સંસારી જનને સુધારશો રૂડી રાખી એવી જો પ્રીત, દલપત રામના દેવની તમે પામશો પૂરી પ્રીત. કવિ કહે છે કવિતાના અંતે કે સંસારી જનને સુધારશો હે સજ્જનો. ફરી પાછા અહીંયા આપણે યાદ કરીએ કવિનો એ શબ્દ કે હે સજ્જનો, સંસારી જનને સુધારશો. સંસારી જનને સુધારવાના છે, જે કંઈ પણ કુવિચારો છે, કુરિવાજો છે એને દૂર કરવાના છે. પણ કેવી રીતે? રૂડી રાખી એવી જો પ્રીત, એ લોકો ઉપર પ્રીત રાખીને, એ લોકો ઉપર પ્રેમ રાખીને, એ લોકોનું હિત વિચારીને પ્રેમથી તમે એને સમજાવવાની કોશિશ કરજો. એનું હિત સેમાં સમાયેલું છે એ સમજાવવાની એને કોશિશ કરજો. અને જો પ્રેમથી તમે આ સંસારી જનોને સુધારી શકશો, આ સંસારની અંદર સુધારા લાવી શકશો, તો કવિ કહે છે દલપત રામના દેવની તમે પામશો પૂરી પ્રીત. તો દલપત રામનો જે દેવ છે એની પ્રીત તમે પણ પામી શકશો. તમે પ્રેમપૂર્વક જો સમાજ માટે કશું કરશો તો ઈશ્વર પણ પ્રેમપૂર્વક તમારી ચિંતા કરશે. એટલે અહીંયા એ વાત કવિ અહીંયા ધીરે ધીરે સુધારાનો સાર, રાતોરાત સમાજને સુધારી દેવો નથી, અસંખ્ય પ્રયત્નો કરવા પડે, આવિષ્કાર, નવા આવિષ્કારો એમનેમ ના થાય. એટલે કવિ અહીંયા ગુજરાતી સાહિત્યના જ નવા યુગના આવિષ્કારના પ્રતિનિધિ તરીકે પોતાની વાતને રજૂ કરે છે. એમ જ નહીં પણ કોઈ પણ યુગે જ્યારે સુધારાની વાત આવે ત્યારે બરાબર દલપતરામની દ્રષ્ટિએ જ આપણે એ સુધારાને જોવું પડે, એ સુધારાને સમજવો પડે, એની અનિવાર્યતાને સમજવી પડે. રોજ વારંવાર, રોજ તો નહીં પણ સમયાંતરે, અત્યારે જેમ કોરોનાની મહામારી છે, ભૂતકાળમાં આપણે ત્યાં બર્ડ ફ્લૂ જેવી, સ્વાઇન ફ્લૂ જેવી બીમારીઓ પણ આવેલી, તો દરેક વખતે આપણા જીવન ધોરણમાં આપણે શું શું ફેરફારો કરવા પડે, શું શું સુધારા લાવવા પડે, એ જ્યારે સમયની માંગ હોય, સમયની અનિવાર્યતા હોય ત્યારે આપણે બધાએ એ કરવું પડે. અને એ જો સમજી વિચારીને કરીશું તો કવિ કહે છે કે એ સુધારાનો સાર જે છે એ આપણને ઉત્તમ પરિણામ આપશે.
અને એ સાથે આજની વાત આપણે અહીંયા પૂરી કરીએ છીએ. દલપતરામના જે ગેય રચનાઓ છે, દલપતરામની જે આપણા અભ્યાસક્રમમાં 5 રચનાઓ હતી, એ 5-5 રચનાઓ આ સાથે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું. આભાર.